ફ્રેન્ડ્સ, અથાણાની સિઝન આવી ગઈ છે, એથી આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ ઉપયોગી અને બજાર જેવો અથાણાનો મસાલો, જે પરફેક્ટ માપ સાથે કઈ રીતે બને છે તે જોઈશું. આ અથાણાના મસાલાને તમે એકવાર બનાવી લેશો તો 12 માસ ઉપયોગમાં લઈ શકો. તો ચાલો જોઈએ આચારી મસાલો. આપણે મસાલામાં નાખવા માટેનું તેલ ગરમ કરી લઈએ. હવે આ તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે એકાદ મેથીના દાણા નાખી જોવા અને તે ઉપર આવે એટલે સમજવું કે આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવો. આપણે અથાણામાં નાખવા માટેનું મીઠું શેકીને નાખીએ છીએ, એટલે અહીંયા મેં મીઠું શેકી લીધું છે અને આ મીઠું ફક્ત 40થી 50 સેકન્ડ જ શેકવાનું છે. અને અહીંયા મેં માપ પ્રમાણે એક છલછલતો કપ ભરી અને મીઠું લીધું છે. હવે આપણે આ મીઠાને ઠંડુ થાય. હવે આપણે અથાણાનો મસાલો બનાવવાની તૈયારી કરશું. તેના માટે મેં અહીંયા 3 કપ રાઈના કોરિયા લીધા છે, એટલે તમે ઘરમાં જે પણ વાટકી હોય તેનું માપ સેટ કરી શકો છો. હવે આ રાઈના કોરિયાને મેં એક મિક્સર જારમાં ઓન ઓફ મોડ ઉપર ક્રશ કરી લીધા છે. આ રાઈના કોરિયાને એકદમ પાવડર નથી કરી દેવાનો, એટલે એવી રીતે આપણે ક્રશ કરવાના છે. એ રાઈના કોરિયા આવી રીતે એક થાળીમાં પાથર્યા બાદ હવે મેથીના કોરિયા લેશું. એટલે કે રાઈના કોરિયા જો 3 કપ લીધા હોય તો મેથીના કોરિયા 2 કપ લેવાના છે. અને મેથીના કોરિયાને પણ તેવી જ રીતે ઓન ઓફ મોડ ઉપર જ ક્રશ કરવાના છે. પણ એક વાતનું ધ્યાન રાખવું કે મેથીના કોરિયા જો વધારે ક્રશ થઈ જશે તો આપણો અથાણાનો મસાલો કડવો લાગશે. હવે જે મેથીના કોરિયા ક્રશ કર્યા છે તેને પણ રાઈના કોરિયાની બાજુમાં આવી જ રીતે પાથરી દેવાના છે. તે કર્યા પછી હવે વચ્ચે થોડો ખાડો કરી દેવાનો છે, એટલે કે બીજો હિંગ અને હળદર નાખવાની જગ્યા કરવી. હવે તેમાં આપણે હિંગ નાખશું. અહીંયા અથાણાના મસાલામાં હિંગ પણ ચડિયાતી હોય છે, તેથી મેં અહીંયા 1 મોટી ચમચી જેટલી હિંગ નાખી છે. અને ત્યારબાદ આપણે તેમાં હળદર નાખશું. હળદરનું પ્રમાણ થોડુંક ઓછું રાખવું, તેથી આપણે હવે આ બંને કોરિયા અને હળદર બરાબર મિક્સ કર્યા પછી તેમાં આપણે મીઠું નાખી દઈશું. અને આ મીઠું મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં લાલ મરચું પાવડર નાખશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ રીતે અહીંયા લાલ મરચું નાખવું. મેં અહીંયા 1 મોટી ચમચી એટલે કે આપણો જે માપ હતો એ ચમચી ભરીને મીઠ મરચું નાખ્યું છે. હવે આ બધું બરાબર મિક્સ કરી લેવું અને વચ્ચે જો કોઈ ગાંઠા દેખાય તો તેને આવી રીતે ચમચી વડે તોડતા જાવું. હવે આ આપણો અથાણાનો મસાલો રેડી છે. આપણે તેને હવે એક કાચની એરટાઇટ બરણીમાં ભરી અને તમે 12 માસ રાખી શકો છો. તો તૈયાર છે આપણો અથાણાનો મસાલો. આ મસાલાને તમે એરટાઇટ સ્ટરીલાઇઝ બરણીમાં ભરી લેશો તો ખાખરા, ખીચા અને ઇન્સ્ટન્ટ અથાણામાં ઉપયોગમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવી જ બીજી રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય.